રાજ્યો મેળવ્યા એ બધા કોના થાય એના પુત્રના. બરાબર, લલિતા તરીકે જે વારસામાં મળ્યું એ બધા જ સામ્રાજ્ય બધા જ રાજ્યોને એને સાચવી રાખ્યા હતા. એટલું જ નહીં પરંતુ તે સિવાયના કેટલાક રાજ્યો પર વિજયો મેળવીને પોતાનું સામ્રાજ્ય એને વિસ્તાર કર્યો વધાર્યો. બરાબર, પોતાનું સામ્રાજ્ય મોટું કર્યું, વિસ્તાર કર્યો. ચંદ્રગુપ્ત બીજો ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. શું કહેવાય છે, ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હોય તો ચંદ્રગુપ્ત બીજાને કહેવામાં આવે છે. તેમણે તેના સામ્રાજ્યની સરહદો સબ રાજ્યને અડીને આવી હતી. સરહદ એટલે કે બોર્ડર. બરાબર, એની રાજ્યની બોર્ડર સબ રાજ્યને અડીને આવી હતી. ત્યાર પછી સબ રાજાઓનું રાજ્ય શાસન ચાલ્યું. બરાબર, એટલે તેને ગુજરાત ઉપર હુમલો કરીને ક્ષત્ર વંશના રાજાનો મન આવ્યો. એટલે ચંદ્રગુપ્તે કયા રાજ્ય ઉપર હુમલો કર્યો, તો કે ગુજરાત ઉપર. તે સમયે ગુજરાતમાં સબ અને ક્ષત્ર વંશનું શાસન ચાલ્યું. ગુજરાતમાં સબ અને ક્ષત્ર વંશોને આપી દીધો અને ત્યાર પછી એ સબ ક્ષત્રપોને હરાવી દીધા. અને ત્યાર પછી એને એ જીતમાં એ વિજયમાં ની યાદમાં એને પણ એક વિરોધ આપવામાં આવ્યું. એ વિરોધનું નામ છે સકાહી. સકાહી એવા રાજ્યોમાં એને દરિયાઈ વેપાર ચાલુ
ચીનથી આવ્યો. એને શું કર્યું હતું કે ચંદ્ર તે સમયે ચંદ્રગુપ્ત બીજો શાસન કરતો હતો. એટલે ચંદ્રગુપ્ત બીજાએ જે વિજયો મેળવ્યા અને પોતાનું જે રાજ્ય વહીવટી ચલાવતો હતો એના એને વખાણ કર્યા, એને ગમ્યું એટલે એને એના વખાણ કર્યા. ચાલો હવે જોઈએ તો કે ચંદ્રગુપ્ત બીજો એ વૈષ્ણવ ધર્મી હતો. ચંદ્રગુપ્ત બીજો વૈષ્ણવ ધર્મી હતો, પરંતુ એને પોતાના દરબારમાં જે સેનાપતિ હતો એ સેનાપતિ બૌદ્ધ ધર્મનો હતો, બરાબર. એનું નામ હતું આમ્રકાર દેવ અને એના દરબારનો રાજ્ય મંત્રી જેનું નામ હતું વર્ષેન એ સેવ ધર્મનો હતો, બરાબર. શું કીધું છે કે ચંદ્રગુપ્ત પોતે વૈષ્ણવ ધર્મનો હતો. પોતાના રાજ્યના દરબારમાં સેનાપતિ તરીકે એને આમ્રકાર દેવને રાખ્યો અને તે કયા ધર્મનો હતો તો કે બૌદ્ધ ધર્મનો હતો અને એના રાજ્યનો રાજ્ય મંત્રી જેનું નામ છે વર્ષે એ કયા ધર્મનો હતો તો શિવ ધર્મનો, બરાબર. એટલે એવું કહેવાય છે કે પોતે વૈષ્ણવ ધર્મના હોવા છતાં દરેક ધર્મ પ્રત્યે બધા ધર્મો પ્રત્યે એને આદર ભાવ હતો અને એની રાજધાની પાટલીપુત્રમાં એણે અનેક બૌદ્ધ મઠો બંધાવ્યા, બરાબર. બૌદ્ધ ધર્મ માટે બૌદ્ધ મઠો એણે બંધાવ્યા. તેના શાસન દરમિયાન મેળવેલી સાંસ્કૃતિક સિદ્ધિઓને કારણે જ ગુપ્ત યુગ સુવર્ણ યુગ બની શક્યો અને તે વિદ્વાનો અને કવિઓનો આશ્રયદાતા હતો. આપણે આગળ પહેલા જ મેં તમને કીધું કે ગુપ્ત યુગને સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવ્યું, એટલે કે આ ચંદ્રગુપ્ત રાજા જ્યારે રાજ્ય કરતો હતો તે સમયમાં એ શાસનને એની સિદ્ધિઓ જોઈને એ યુગને સુવર્ણ યુગ કહેવામાં આવ્યો અને એના દરબારમાં વિદ્વાનો અને કવિઓ હતા. કવિ એટલે કે કાવ્ય લખે અને કવિ કહેવામાં વિદ્વાન એટલે કે બનેલા, બરાબર. જેના પાસે જ્ઞાન છે એ વિદ્વાન, બરાબર. એમનો આશ્રય એમના દરબારમાં હતો. સંસ્કૃત ભાષાના મહાન કવિ અને નાટ્ય લેખક એટલે કે નાટક લખતા હોય એ નાટ્ય લેખક જેનું નામ હતું કાલિદાસ, બરાબર. એ સંસ્કૃત ભાષાના કવિ અને નાટ્ય લેખક હતા તેના દરબારના, બરાબર. ચાલો રાજભેદ હતા જેનું નામ હતું ધન્વંતરી, બરાબર. એ રાજ્યનો ભેદ, બરાબર, એનું નામ હતું ધન્વંતરી. પછી એના દરબારમાં વૈજ્ઞાનિક જેનું નામ છે વરાહમિહિર અને વેતાળ ભટ્ટ, બરાબર. પછી અમરકોશના રચિતા અમરસિંહ જેવા રત્નોથી તેનો દરબાર શોભતો હતો. શું કીધું છે કે એનો દરબાર આવા અમરસિંહ કોશ નામનું સાહિત્ય જેને રચના કરી જેનું નામ છે અમરસિંહ, આવા વિદ્વાનોમાં નવ રત્નો એના દરબારમાં હતા. અને ત્યાર પછી તેના સમયમાં શિલ્પ સ્થાપત્ય ચિત્રકલાનો સુંદર વિકાસ થયો. શું કીધું છે કે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં શિલ્પ સ્થાપત્ય અને ચિત્રકલા, શિલ્પ એટલે આપણે ખબર છે કે પથ્થર ઉપર પોતાની કરીને એ કરવામાં આવે
વરસાદનું પાણી ઉપર લાગે છે એના કારણે લોખંડની વસ્તુ તરત જ કાપ લાગે છે બરાબર પરંતુ એ સમયમાં જે આ લોહસ્તંભ બન્યો છે બરાબર એ સમયે હજુ સુધી આટલી સદીઓ વીતી ગઈ પરંતુ હજુ સુધી એને કાપ લાગ્યો નથી આ વાત છે ત્રીજી સદીની બરાબર અને આ ચાલે 21 બરાબર હજુ ત્યાર પછી એનો પુત્ર અવેશકંદુ વિશે આપણે જોઈએ
સ્કંદને છેલ્લો મહાન રાજા કરવામાં આવે છે. ગિરનારના અભિલેખમાં જણાવ્યા પ્રમાણે તેણે શાસનકાળના શરૂઆતના વર્ષોમાં હુણોને હરાવ્યા. હુણો સાથેની લડાઈમાં પુષ્કળ દ્રવ્ય વપરાયું, પરિણામે ગુપ્ત સામ્રાજ્યની આર્થિક સંપત્તિમાં ઓળ આવી ચૂક્યો છે. કે જે સમયે સ્કંદગુપ્ત શાસન કરતો હતો, બરાબર, તે સમયે હુણો કેન્દ્ર સ્થાને કોણ હોય? રાજા, સમ્રાટ. બરાબર, તેઓને
घोड़े ऊपर सवार करे सैन्य सैनिक सैन्य सैन्य सैनिक लड़ता हो बराबर ते घोड़ा ऊपर हो अने કેટલા હાથી ઉપર હોય બરાબર એટલે ઘોડા ઉપર બેસીને જે યુદ્ધ કરતા હોય બરાબર